हेलो मारी चेनल में तमारू स्वागत है। आज આપણે એક એવી રેસીપી બનાવીશું જે એકદમ ફટાફટ બની જાય છે। તો આજે બનાવીશું ઇન્સ્ટન્ટ ડુંગળીનું અથાણું। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા। તો ડુંગળીનું અથાણું બનાવવા માટે મેં અહીં નાની સાઈઝની 6 થી 7 જેટલી ડુંગળી લીધી છે અને આ ડુંગળીનું અથાણું છે એને સ્ટોર કરી નથી શકાતું, એટલા માટે આપણે એને વધારે માત્રામાં નહીં બનાવીએ। અત્યારે જેટલી માત્રામાં જોતું હોય એટલું જ બનાવવાનું। तो मैं एक मोटा वासण में डूंगળી लई लीधी है। हवे आपणे बधी ज डूंगળી में आवी रीते छरीनी मददथी कापा करी लेशुं। बने त्यां सुधी आवी नानी साइजनी डूंगળી छे અથાણા માટે लेवी। हवे करीए मसाला। तो सौप्रथम 1 टीस्पून जेटलुं लाल कश्मीरी मरचुं, मीठुं स्वाद प्रमाणे मैं અહીં 1 टीस्पून जेटलुं लीधुं छे। त्यारबाद 1 चमची जेटलो वरियाळीनो पाउडर, तमे आखी वरियाળી पण लई शको, अने अर्धी चमची जेटलो काळा मरीनो पाउडर। અને હવે જો તમારી પાસે અચાર મસાલો હોય તો તમે ઉમેરી શકો। મેં અહીં અચાર મસાલો જે ઘરે જ બનાવેલો છે એને 1 ચમચી જેટલો ઉમેર્યો છે। અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરતા પહેલાં અહીં તેલ ઉમેરવાનું છે। તો અહીં મેં જે તેલ છે એને ગરમ કરીને ઠંડુ કરી લીધું છે। આ તેલ છે એકદમ ગરમ કરીને તરત ન ઉમેરવું, થોડું ઠંડુ થવા દઈ અને ત્યારબાદ 2 થી 3 ચમચી જેટલું ઉમેરી અને હવે બધી વસ્તુને મિક્સ કરી લેશું। અને ત્યારબાદ સૌથી છેલ્લે અડધા લીંબુનો રસ છે એને નાખી અને એને મિક્સ કરી દેવાનું છે। तो આપણું આ ઇન્સ્ટન્ટ ડુંગળીનું અથાણું તૈયાર થઈ ગયું છે। આ અથાણાનો ઉપયોગ કરવો હોય ત્યારે જ બનાવવું, કારણ કે આ અથાણું છે તમે સ્ટોર નથી કરી શકતા। તો આપણું આ એકદમ ઝટપટ બની જતું ડુંગળીનું અથાણું તૈયાર થઈ ગયું છે। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। આ રેસીપીને તમે રોટલી, રોટલા કે ભાખરી સાથે સર્વ કરી શકો છો। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।